हेलो फ्रेंड्स, વેલકમ ટુ એસએમબી હુનર. આજે આપણે જે જોડી હોય છે એનો ઘાઘરો બનાવતા જોશું. આ મેં જે રેડી સેટ આવે છે જોડીનો દુપટ્ટા સાથે એ લઈ રહી છું. લેકિન અગર આપણે આગળ સલંગ પીસ હોય મટીરિયલ હોય તો એમાંથી 2 મીટર મટીરિયલ આપણને ઘાઘરા માટે લાગશે જોડીના. અને 40નો પનો, 40નો આપણે પનો હોય તો 2 મીટરમાં આપણું ઘાઘરો સિવાઈ શકે છે. અને લેસિંગ આપણે અલગથી કરી લેશું. પહેલાં આપણે લેન્થ જોઈએ. આપણી જે આ લેન્થ છે પૂરી ઘાઘરાની, આપણે 40ની લેન્થ લઈ રહ્યા છે આને સીવવાને. હવે 40ની લેન્થ લઈ રહ્યા છે પણ આપણે આનું મેજરમેન્ટ 39 લેશું. જે બી આપણી લેન્થ હોય, ઘાઘરાની લંબાઈ હોય, એનાથી 1 ઇંચ કમ આપણે આપણી લેન્થ પકડશું. કેમ કે જે ઉપર છે આપણો એ 1 ઇંચનો નેફો આવશે. તો હવે આપણાને 40 લેન્થ લેવી છે તો એ આપોઆપ નેફા સાથે 40 થઈ જશે. તો આપણે પહેલાંથી જ જેટલું આપણને ટોટલ લેવાનું છે લેન્થ, એમાંથી 1 ઇંચ આપણે કટ કરશું અને પછી કેલ્ક્યુલેટ કરશું. સો 40નો ઘાઘરો છે તો આપણે 39ની લેન્થ લેશું પ્લસ 1 ઇંચનો આપણો નેફો આવી જશે. તો એમ આપણો 40નો રેડી ઘાઘરો રેડી થઈ જશે. ઘાઘરાની જે પહોળાઈ છે ને એ સ્ટાન્ડર્ડ સાઇઝ 36 છે. 36માં નોર્મલી બરાબર બેસી જ જાય છે. પણ આપણે વધારે લેવો હોય આપની સાઇઝના હિસાબથી તો વધારે લઈ શકો છો. પણ જે રેડીમેડ છે એમાં એક કોઈ ઓપ્શન નહીં હોતી, જેટલો આવે છે એમાંથી જ આપણને કરવાનું હોય છે. અને જે આપણે નેફો બનાવીએ છીએ એમાં જે આપણો વેસ્ટનો માપ છે ને એમાં 4 ઇંચ આપણે એડ કરશું ટોટલ વેસ્ટના માપમાં. અને એ હિસાબથી આપણે નેફો તૈયાર કરશું. હવે આપણે નેફો કટ કરતા જોઈએ. નેફા પટ્ટી આપણે આ સિંગલ કરશું અને અહીંયાથી આ જે લાઈન છે ને આપણી, જો આ લાઈન વાસી આપણે નેફાપટ્ટી કટ કરી દેશું. 4 ઇંચ રાખશું આપણે. આમ 4 ઇંચ લેશું. અહીંયાથી માર્ક કરશું અને આ પૂરી આપણે 4 ઇંચની પટ્ટી કટ કરી લેશું. 4 ઇંચ રાખીને આ પૂરી પટ્ટી આપણે કટ કરી લેશું. સિંગલ કપડું રાખવું છે આપણે. ઓકે, જો આ જે લાઈન છે ને ઘાઘરાની લેન્થ એને લંબાઈમાં આપણે કટ કરી રહ્યા છે. 4 ઇંચ રાખીને આપણે કટ કરી લેશું. આપણે આ નેફા પટ્ટી કટ કરી લીધી છે 4 ઇંચની. હવે આપણી જે લેસિંગ છે ને આપણે નીકાળી દેશું. આ બધું લેસિંગ આપણે નીકાળી દેશું. આપણે નેફા પટ્ટી કટ કરી લીધી. હવે આપણે આપણો ઘાઘરો ડાયરેક્ટ સ્ટિચ કરશું. આ આપણા ઘાઘરાનું પૂરું આપણે ફોલ્ડ કરેલો છે. આ સાઇઝ આપણને સીવવાની જરૂરત નથી, ઓલરેડી સ્ટિચ છે. ઓકે, અને આ સાઇડ આપણે શું કરશું, આ જે સાઇડ છે અને બરાબર રાખશું આમ. અને ઉપરથી 2 ઇંચ આપણે છોડી દેશું. 2 ઇંચમાં આપણે આમ ખુલ્લું રાખશું. ઓકે, એ ખુલ્લું રહેશે 2 ઇંચ ઉપરથી. અને અહીંયા આપણે 2 લાઈન મશીનની ફરાવી દેશું. પહેલાં કિનારી પર અને પછી અંદરની સાઈડ, તાકે આપણા થ્રેડ્સ છે ને એ ના નીકળે. આ જે નેફા પટ્ટી છે ને એને આપણે આમ થોડુંસું ફોલ્ડ કરશું. જો થોડુંસું, અને હજી એકવાર થોડુંસું ફોલ્ડ કરી દેશું. ઓકે, આ આમ બેવે સાઈડથી, આ સાઈડ બી અને આ સાઈડ બી, આ બેવે જે કોર્નર્સ છે ને બોર્ડર્સ, આ બેવેને એવી રીતે આપણે ફોલ્ડ કરી દેશું. આપણે આ સીવી લીધું છે. જો અહીંયા આપણે એ સીવી લીધું છે. હવે આપણે આ જે 2 ઇંચ ખુલ્લું રાખેલું છે ને એને બી આપણે સીવી લેશું. આમ કરશું અને આમ, આમ અને આમ કરશું અને આમ. જો આમ આપણે સીવી લેશું. અને બહુ વધારે ફોલ્ડ નહીં કરીએ. આ જે આપણે સીવેલું છે એની લાઇનમાં જ આવવું જોઈએ. બહુ વધારે ફોલ્ડ ના થવું જોઈએ, ખાસ ધ્યાન રાખજો. આમ આપણે સીવી લેશું પહેલાં. જો ડબલ ફોલ્ડ કરેલું છે
वन अने टू। હજી એક વાર જોઈએ આપને, આપને પૂરું સીવી લીધું છે બરાબર, આ સાઈડ બી આપણે સીવી લીધી છે, પછી આ જે ભાગ ખુલ્લો રાખો છે 2 ઇંચનો, એમાં આપણે આમ એકવાર ફોલ્ડ કરશું અને આમ, ઓકે, અને બીજી સાઈડ બી આમ થોડું ફોલ્ડ કરશું અને પછી આમ, અને જેટલું આપણે સીવેલું છે ને એ લાઇનમાં જ આ રહેવું જોઈએ, બહુ અંદર ના જવું જોઈએ, ઓકે। 2 વાર આપણે ફોલ્ડ કરશું અને સીવી લેશું અને આ 2 છૂટા રહેશે। આપણે એ સીવી લીધું છે, આપણો ઘાઘરો ઓલમોસ્ટ રેડી છે, હવે બસ નેફો લગાવવાનો છે। જો આખો રેડી છે, આપણે અહીંયા બી સીવી લીધું છે, ઓકે। હવે આપણે જોશું કે આપણે નેફા પટ્ટી કેવી રીતે અટેચ કરશું। એક વાત આપણે જોશું કે અગર આપણા આગળ કપડું કમ પડી રહ્યું છે નેફા પટ્ટીનું ને આપણને વધારે મોટી બનાવી છે, તો આપણે આમ કપડું અટેચ કરી શકીએ છીએ, ઓકે। સલંગ કપડું ના બી હોય તો ચાલશે। હવે આપણે નેફા અને પટ્ટીને ડિવાઈડ કરશું, માર્કિંગ્સ કરશું, આપણે પહેલાં એને હાફ કરશું અને માર્કિંગ કરી લેશું, અહીંયા એક માર્કિંગ કરશું અને એને પાછું હાફ કરશું અને અંદર અને બહાર 2 સાઈડ માર્કિંગ કરી લેશું। ઓકે, આ એક માર્કિંગ થઈ ગઈ। સેમ વે આપણે હવે ઘાઘરામાં બી માર્કિંગ કરશું, અહીંયા પહેલાં આપણે માર્કિંગ કરી લેશું, આ આપનું એક પાર્ટ છે પોઈન્ટ, ઓકે। હવે આપણે એને હાફ કરશું, હાફ કરું અને અહીંયા આપણે અંદર અને બહાર 2 બાજુ માર્કિંગ કરી લેશું, 2 સાઈડ પર, અહીંયા અને અહીંયા। આપણે પટ્ટી પર અને ઘાઘરા પર માર્કિંગ કરી લીધી છે બરાબર, હવે આપણે એને અટેચ કરશું। આ જે છે આપણું, એના નીચે આપણે આ પટ્ટી મૂકશું, જે સાઈડ માર્કિંગ કરી હશે એ સાઈડ આપણે ઉપર રાખશું, તો આપણને ઇઝી રહેશે, ઓકે। જો સીધી પટ્ટી મૂકી છે એના પર આપણે સીધું મૂકશું અને પહેલાં આપણે આ પિનઅપ કરી લેશું, આ જો આ અહીંયા એક લગાવી દઈશું, અટેચ કરી દઈશું, ઓકે। હવે આપણે 2 બાજુ માર્કિંગ કરેલી છે, જો પહેલી માર્કિંગ આપણી અહીંયા છે અને આપણા ઘાઘરાની અહીંયા છે, તો આ બંનેને અટેચ કરી દઈશું। 2 માર્કિંગ્સ આપણે બરાબર જોશું અને એના પરથી આપણે ફોલો કરશું, પછી આપણી નેક્સ્ટ માર્કિંગ આ રહી અને આ રહી, બસ જે માર્કિંગ્સ છે 2 પર એને આપણે અટેચ કરતા જશું અને પિનઅપ કરતા જશું, એ જ ફોલો કરવાનું છે। આ થઈ ગયું, પછી નેક્સ્ટ આ રહી અને આ રહી, જસ્ટ જે આપણે માર્કિંગ કરેલી છે વાં જ આપણે 2 પોઈન્ટ્સને અટેચ કરતા જશું અને લાસ્ટમાં આના સાથે આને અટેચ કરી દઈશું। ઓકે, જો હમણે આપણો ઘાઘરો કઈ આમ લાગશે, આફ્ટર આપણે પિનઅપ કરી લેશું ને પછી આ ઉપર રહેશે વધારે, ઓકે। જો આ ઉપર વધારે છે ને નીચે સ્ટ્રેટ છે, કેમ કે અહીંયા આપણે ઉપર પ્લીટ્સ લેશું, પેલા આપણે આટલું કરીએ। આપણે એ મેઇન માર્કિંગ્સ કરી લીધી છે બરાબર, ડિવાઈડ કરી લીધું છે, હવે આપણે જોઈએ કે આપણે આમાં પ્લીટ્સ કેવી રીતે લેશું। આપણે આમાં શું કરશું, આ જે ઉપરનું કપડું છે ને એમાં 3-3 ઇંચ માર્ક કરશું। જો શરૂથી પહેલો સેક્શન છે આ, 3 ઇંચ માર્ક કરશું અને માર્કિંગ કરી લેશું, પછી થોડું 5 ઇંચ જેટલું યા 1/2 ઇંચ જેટલું આપણે થોડું અંદર લેશું અને આના ઉપર, આ જે અંદર આપણે મૂકવું છે ને પટ્ટી, એના ઉપર આપણે થોડું શું ચડાવી દઈશું, ઓકે।
एकदम थोड़ू 5 पकड़ो अंदर जासी अपने लेसु अने अपने पिनअप करी लेसु। ओके आपनो एक थई गयो। फरी से अपने 3 इंच जोसु अने मार्किंग करी लेसु अने फरी से 3 इंच पकड़सु अने थोड़ू सु अंदर ले लेसु। जो बेवे सेम लागे छे ने अने पिनअप आ कपड़ा ने अने आ जे छे निफापट्टी एने अटैच करसु। हां निफापट्टी पर बराबर जो आम आवशे ने बराबर अटैच करी लेसु। फरी से अपने 3 इंच लेसु जो 3 इंच फरी से मार्क करसु अने थोड़ सु आम अंदर ले लेसु अने मार्क कर लेसु। ओके आम अपने पूरा घाघरा में सेम वे अटैच करता जासू अने पछी आ जे ऊपरनी लाइन छे ने अपने जे पिनअप करेलू छे अंदरनू अने आ लाइन नेफा पट्टी अने घाघरो आ प्लीट जेम बनावी छे एम ए अखी अपने सीवी लेसू। अहींया पूरी अपने गोल फरता में सिलाई ले लेसू। जो अपने आम मुकेलू बराबर आम जो सीधा पर सीधू मुकेलू અને આપણે એ પિનઅપ કરેલું અને આપણે અહીંયા સિલાઈ લઈ લીધી છે ઉપર। હવે આપણે આ ખોલી દેશું। ઓકે આપણે આ પૂરું સીવી લીધું છે। ઓકે હવે આપણે આ કરશું અને આને ફોલ્ડ કરીને આના ઉપર મૂકી દેશું। ઓકે આ બંને એક જ લાઈનમાં હોય તો વધારે ફાઈન। આ બંને અને આજે નીચેની જે સિલાઈ છે એ કવર થઈ જવી જોઈએ। ઓકે આમ આપણે પૂરી સિલાઈ લઈ લેશું પૂરા ઘાઘરામાં સેમ વે। આપનો લાસ્ટ પાર્ટ છે ઘાઘરાનો પછી આપનો ઘાઘરો રેડી છે। આ પૂરો તૈયાર થઈ ગયો છે ઘાઘરો જોડીનો। અહીંયા બે મશીન ફરાવી દીધા છે જો કે બરાબર બેસી જાય। ઓકે અને મજબૂત સ્ટિચ રહી અને આની આપણે દોરી બનાવીએ છીએ જે ઘાઘરો ભાંડવાની એ બી આપણે સેમ મટીરિયલથી બનાવી શકીએ છીએ। જે બી મટીરિયલ બચે એને અટેચ કરીને આપણે બનાવી શકીએ છીએ તાકે આ સેમ મટીરિયલનું જ આવે। આપને અમારો વિડીયો પસંદ આવે તો જરૂર લાઈક અને શેર કરજો અને આપનો એક્સપિરિયન્સ અમારી સાથે જરૂર શેર કરજો કે કેવું રહ્યું આ બનાવવાને। ઓલ્સો અમારે જરૂર ઇન્ફોર્મ કરજો કમેન્ટ કરીને કે આપને આગળ શું શીખવું છે તાકે અમે વધારે બેટર સર્વિસ આપી શકીએ। શુક્રિયા।